સાથે કનેક્ટ કરીએ તો એની જે ફિનોમિના હોય એ શું થાય. સી ધીસ ઇઝ એસી સોર્સ which is connected with capacitor means V is equals to Vm sin omega t. Okay, now potential difference between two ends of this capacitor which is represented by VC and આપણે generally VC થી represent કરીએ છીએ. Okay, so now just wait, એક જ મિનિટ વેઇટ કરજો, just wait. Capacitor connected હોય so શું phenomena થાય. So as shown in figure, capacitor is connected with AC source. So we can say that the potential difference between two ends of this capacitor would be એ શું થાય. હવે કેપેસિટર જ્યારે ફુલ્લી ચાર્જ હોય તો કરંટ જે હોય એ જનરલી શું સિચ્યુએશનમાં હોય. વેન કેપેસિટર ઇઝ ફુલ્લી ચાર્જ ધ કરંટ ઇન ધ સર્કિટ એ પછી ફોલ્સ થાય જ્યારે તમે એને કોઈ પણ કંડક્ટર સાથે કનેક્ટ કરો. કેપેસિટર ફુલ્લી ચાર્જ હોય તો એની અંદર જે ચાર્જીસની જે વેલ્યુ હોય આ સિચ્યુએશનમાં કોઈ કંડક્ટર કનેક્ટ ના હોય તો 0. કેપેસિટર ઇઝ ફુલ્લી ચાર્જ. But if this capacitor is connected with any conductor, કોઈ પણ conducting material સાથે આપણે એને connect કરીએ like this, તો જે કેપેસિટર જે છે એમાંથી એ ચાર્જ હોય એ ફ્લો થાય અને એનાથી કરંટ પ્રોડ્યુસ થાય. એટલે એવું થાય કે કેપેસિટર જે છે એ જનરલી ડિસ્ચાર્જ થઈ રહ્યું છે એવું કહેવાય. If I connect any conducting materials or any conducting wire with this capacitor, okay, and when this capacitor is connected to an AC source, તો એની જે લિમિટ્સ હોય એ રેગ્યુલેટ થાય એન્ડ એ ટર્મ્સની અંદર એનો જે કરંટ હોય એ કમ્પ્લીટલી ઝીરો ના થાય. એની અંદર એ કમ્પ્લીટલી ઝીરો ના થવા દે બીકોઝ વાય એ ત્યાંથી એને સપ્લાય કરશે વોલ્ટેજ. એ તમારામાંથી અનમ્યુટ થવાની કોને જરૂર પડી અત્યારે? Okay, capacitor fully charged હોય તો current 0. But this capacitor is connected with any conducting material. Closed circuit આપણે complete કરીએ તો એ capacitor જે છે એ discharge થાય. પણ જો AC source સાથે connect કરેલું હોય તો વોલ્ટેજ ત્યાંથી સપ્લાય થતો હોય તો એ જે કેપેસિટર છે એમાંથી કન્ટિન્યુઅસલી અને એનો ફ્લો મળતો રહે. ઓકે, તો એને તમે અલગ અલગ રીતે યુટિલાઇઝ કરી શકો. ઓકે, આ એક બેઝિક કોન્સેપ્ટ છે. See now, potential difference between two ends of the capacitor, a potential difference શું છે? That would be V is equals to Q divided by C. તમે capital Q લખો, small q લખો, doesn't matter. So we can write Q is equals to V into C. Here V is equals to Vm sin omega t. So Q is equals to આપણે અહીંયા જોઈએ કે as per figure V is equals to Vm sin omega t. Already last two derivation ની અંદર આપણે આ fulfill કરેલું છે. So V ની જગ્યાએ આપણે values put કરીએ, that is Vm sin omega t into C. Okay. Now I want to find current, electric current. So electric current, that is I is equals to dq divided by dt. So put this equation over here. So I is equals to d by dt. Q ની જગ્યાએ આપણે શું પ્લેસ કરીશું? Vm sin omega t into C, like this. So I is equals to, હવે Vm sin omega t જે છે મારી પાસે એનું તમારે શું કરવાનું છે આની અંદર?
ડિફરન્શિએશન કરવાનું છે. ઓકે, ડિફરન્શિએશન કરીએ તો તમારી પાસે શું ટર્મ આવે? સાઇન ઓમેગા ટી છે એનું ડિફરન્શિએશન કોસ થાય, અને મેં કાલે જ કીધેલું કે ડિફરન્શિએશનમાં ઓમેગા આગળ આવશે અને ઇન્ટિગ્રેશનમાં એ નીચે જાય. તો આ જે ઓમેગા જે છે એ આગળ આવશે. સો ઇટ કમ્સ Vm ઇન્ટુ ઓમેગા, આ સી ને એની જોડે જ લઈ લઈએ, અને આ જે સાઇન ઓમેગા ટી છે એનું ડિફરન્શિએશન કોસ ઓમેગા ટી, અને એમાંથી એક ઓમેગા આગળ આવે. ઓમેગા આગળ આવે એટલે પછી એવું નહીં કે અહીંયા ઓમેગા જોઈન્ટ ના થાય. સાઇન ઓમેગા ટી સિમ્પલી સાઇન થીટા હોય એનું આપણે જે ડિફરન્શિએશન કરીએ તો એ કોસ થીટા થાય. પછી એમાંથી થીટા રિમૂવ નથી થતો, બીકોઝ અહીંયા ઓમેગા જે છે એ એંગ્યુલર ફ્રીક્વન્સી છે અને એ વેરી થાય છે વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. તો એટલા માટે ઓમેગા અહીંયા આગળ આવી જશે. ઓકે, સો આઈ ઇઝ ઇક્વલ્સ ટુ Vm સી. નાવ ધીસ ટર્મ, આપણી પાસે આ ટર્મ છે xc ઇઝ ઇક્વલ્સ ટુ 1 અપોન ઓમેગા સી. So therefore omega c is equals to 1 upon xc. Okay, so omega c ની જગ્યાએ આપણે પુટ કરીએ, that would be 1 divided by xc. So this equation would be I is equals to Vm upon xc cos omega t. xc એ વન કાઇન્ડ ઓફ રેઝિસ્ટન્સ જ છે. તો આ જે મારી પાસે ઇક્વેશન છે Vm upon xc cos ઓમેગા ટી, તો આ ઇક્વેશનની અંદર અહીંયા સી આ જે ઇક્વેશન છે મારી પાસે એમાં આ રેઝિસ્ટન્સ જ છે. તો I ઇઝ ઇક્વલ્સ ટુ શું થાય? ધેટ વુડ બી Im cos ઓમેગા ટી, મીન્સ મેક્સિમમ રેઝિસ્ટન્સ. વોલ્ટેજ મેક્સિમમ હોય તો કરંટની વેલ્યુ પણ મેક્સિમમ થાય. સો Im ઇઝ ઇક્વલ્સ ટુ Vm ડિવાઇડેડ બાય xc થાય. ઓકે, સો I ઇઝ ઇક્વલ્સ ટુ Im cos ઓમેગા ઇન્ટુ ટી. આ રીતે એનું જનરલી ડિફરન્શિએશન અને એનું સિમ્પ્લિફિકેશન આવે. તો આ મારી પાસે જે કરંટ છે એની વેલ્યુ મેં ફાઇન્ડ આઉટ કરી. ઓકે, હવે આ જે કરંટની વેલ્યુ છે એમાં કોસ ઓમેગા ટી છે એ શું રિપ્રેઝન્ટ કરે છે આની અંદર, એ ટર્મ્સ તમારે આની અંદર જનરલી હાઇલાઇટ કરવી પડે. ઓકે, નાવ કોસ ઓમેગા ટી ઇઝ ઇક્વલ્સ ટુ સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય 2 થાય. સો I ઇઝ ઇક્વલ્સ ટુ Im cos ઓમેગા ટી ની જગ્યાએ આપણે પ્લેસ કરીશું, ધેટ ઇઝ સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય 2. આપણે ઇન્ડક્ટરનું જે ઇક્વેશન ડિફાઇન કર્યું હતું તો એની અંદર મારી પાસે અહીંયા માઇનસ પાઈ બાય 2 હતું. હવે સેમ આની અંદર મારી પાસે પ્લસ પાઈ બાય 2 આવશે. ઓકે, સો હિયર I ઇઝ ઇક્વલ્સ ટુ Im સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય 2. હવે આ જે મારી પાસે ઇક્વેશન ગિવન છે એ ઇક્વેશનની અંદર આપણે એનો જે ફેઝર ડાયાગ્રામ અને વેવ ડાયાગ્રામ જો ડ્રો કરીએ તો એ કઈ રીતે પોસિબલ થાય? સી, this is for phasor diagram and this is for wave diagram. તો આપણે જે વોલ્ટેજ છે, વોલ્ટેજ તો ઓલવેઝ આપણે 0 માંથી અહીંયા શૂટ આઉટ કરીએ. સો this is voltage, this is V. And what about current? સો ઇન કરંટ આની અંદર આપણે જોઈએ જનરલી તો એ પ્લસ પાઈ બાય 2 આવે છે. પ્લસ પાઈ બાય 2 એટલે કે એનો ડિફરન્સ તમારે અહીંયા ઉપરથી લેવો પડે, બીકોઝ ઇન્ડક્ટરની અંદર કરંટ જે હોય એ વોલ્ટેજ કરતા કેવો છે? બિહાઇન્ડ છે, પાઈ બાય 2 બિહાઇન્ડ. આની અંદર એટલો જ અહેડ થઈ જશે. એટલે આપણે એ કરંટ જે છે ઇન્ડક્ટરમાં આપણે અહીંયાથી શૂટ આઉટ કર્યો હતો, હવે કરંટ અહીંયાથી થશે like this. So this is for current. This is for current, means small I થી ઇન્ડિકેટ કરેલો છે. So I can write I. ઓકે, હવે આ જે વેલ્યુઝ છે એને જનરલી આપણે ફેઝર ડાયાગ્રામમાં સિમ્પ્લિફાય કરવી હોય તો એ કઈ રીતના ડ્રો થાય? સે લાઈક ધીસ. And for this this is for voltage. તો જો અહીંયા તમારી પાસે અપર સાઈડ આવે છે, અપર સાઈડ એટલે સીધું આની અંદર પાઈ બાય 2 પ્લસ પાઈ બાય 2 પરફેક્ટલી આની અંદર મેચ થાય છે. સો વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ ધીસ? ધીસ વુડ રિપ્રેઝન્ટ્સ Im sin omega t plus pi by 2. This is for current. And what about this value?
this value, this is for voltage, so it would represents Vm sin omega t. Vm sin omega t. તો આના પરથી તમે કહી શકાય કે જે વોલ્ટેજ છે એ કરંટને શું કરે છે, આની અંદર લીડ કરે છે કે લેગ કરે છે? ટેલ મી ધ આન્સર. વોલ્ટેજ આ જે થિયરી છે એની અંદર એ લીડ કરે કે લેગ્સ બિહાઇન્ડ આવે? સ્મિથ, લીડ કરે, લીડ કરશે ને. સો વી કેન સે ધેટ વોલ્ટ કોણ કરંટ લીડ કરે કે વોલ્ટેજ લીડ કરે? વોલ્ટેજ. વોલ્ટેજ. તો પછી ઇન્ડક્ટરમાં શું આવે? ઇન્ડક્ટરમાં આપણે આ જે એરો હતો એને મેં નીચે અહીંયા ડ્રો કર્યો હતો, તો એમાં તો આપણે એવું મેન્શન કર્યું હતું કે કરંટ લેગ્સ બિહાઇન્ડ ધ વોલ્ટેજ ઇન ફેઝ બાય પાઈ બાય 2, એટલે કરંટ જે છે એ વોલ્ટેજ કરતા પાઈ બાય 2 જેટલો બિહાઇન્ડ છે. તો આમાં તમે જો કરંટની વેલ્યુઝ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? અહીંયા અપરથી સ્ટાર્ટ થાય છે. જ્યારે વોલ્ટેજની વેલ્યુ અહીંયા હોય ત્યારે કરંટ અહીંયાથી સ્ટાર્ટ થઈને સીધો અહીંયા આવી જાય છે. વોલ્ટેજ અહીંયા આવે ત્યાં સુધીમાં તો કરંટ આખું એનું જે હાફ સાયકલ હોય આખું કમ્પ્લીટ કરી નાખે છે આની અંદર, બરોબર. અને જ્યારે અહીંયા વોલ્ટેજનું હાફ સાયકલ કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં કરંટનું અહીંયાથી આખું એક ફૂલ સાયકલ કમ્પ્લીટ થઈ જાય છે. સો ઇન ધીસ કેસ વી કેન સે ધેટ કરંટ leads the voltage in phase by pi by 2. ઇન્ડક્ટરમાં કેસમાં અહીંયા આપણે લેગ્સ બિહાઇન્ડ લખેલું છે, અને કેપેસિટરના કેસીસની અંદર અહીંયા શું આવશે? ધેટ વુડ બી લીડ્સ ધ વોલ્ટેજ ઇન ફેઝ બાય પાઈ બાય 2. એ પાઈ બાય 2 થાય. સ્મિત, આ કોન્સેપ્ટ ખબર પડી? થોડું થોડું સર. તારું ધ્યાન ક્યાં હોય છે? સર હું થોડોક લેટ જોઈન થયો. તો ટાઈમ ટુ ટાઈમ જોઈન કરવાનું રાખો ને. નેક્સ્ટ ટાઈમ 5 મિનિટ્સથી જેને પણ લેટ થશે જમવા એને બેઠ. વહેલું. આપણો ટાઈમ તો ખબર જ છે ને તમને લોકોને. હા સર, નેક્સ્ટ ટાઈમ થી આવી. મીત ક્લિયર છે આ જે સમજાવ્યું? મીત પ્રેઝન્ટ છે કે એબસેન્ટ છે? ભાઈ તમે લોકો આન્સર આપો. ના આન્સર આપો તો પછી હું તમને ક્લાસરૂમમાંથી રિમૂવ કરી દઉં, એવું કરું. મીત પ્રેઝન્ટ છે કે એબસેન્ટ છે? ચલો આપણે રિમૂવ કરી દઈએ, બરોબર, જે આન્સર નથી આપતા એ લોકોને. ઓકે આદિત્ય, ખબર પડી ગઈ. ઓકે દીપાંશુ, હા સર, ખબર પડી ગઈ. કુશ, Yes, sir. મન, Yes, sir. પાવન, સમજાઈ ગયું સર. પાર્થ, પાર્થ પ્રેઝન્ટ છે કે એબસેન્ટ છે? સ્મિત, હા સર બોલો. અવાજ સંભળાય છે મારો? ઓકે. ઉમંગ, કમ્પ્લેટ. યસ સર, ક્લિયર છે. ઓકે. તમને કોઈનો મેસેજ આવે તો કહી દેજો મીતને કે એના તરફથી આન્સર નતો આવતો એટલે મેં એને ક્લાસરૂમમાંથી રિમૂવ કર્યો છે. ઓકે સર એટલે હવે મીટનું નેટ ડિસ્કનેક્ટ થઈ ગયું તો એ રિસ્ટાર્ટ કર્યો એટલે. શું થાય છે? મીટનું નેટ ડિસ્કનેક્ટ થઈ ગયું હતું એટલે એ રિસ્ટાર્ટ કરે છે, પાછો જોઈન થાય છે. પાછો જોઈન થઈ જ નહીં શકે ને, મેં રિમૂવ કર્યું છે એટલે. ચલો
સો ધીસ ઇઝ અબાઉટ કરંટ. આ કરંટના કેસીસમાં છે કે જેમાં વિચ ઇઝ કરંટ લીડ્સ ધ વોલ્ટેજ ઇન ફેઝ બાય પાઈ બાય 2. ઓકે, નાવ તમને આ બધા ટર્મ્સના યુનિટ્સ આવશે કે what is the unit of this xc and what is the unit of omega c. આમાંથી ઘણા બધા ટર્મ્સ તમને પૂછશે. ફોર એક્ઝામ્પલ તમને એવો ક્વેશ્ચન કરેલો છે, હું થોડોક એમસીક્યુ ટાઈપનો ક્વેશ્ચન આની અંદર કહું. ઓકે, ઇફ એંગ્યુલર ફ્રીક્વન્સી is decreases, then what would be change in xc and xl. ઓકે, ચલો મને આનો આન્સર તમે આપો. એંગ્યુલર ફ્રીક્વન્સી ડિક્રીઝ થાય તો એક્સી અને એક્સએલ માં શું ચેન્જ આવે? એટલે ચેન્જીસ તમારા increase થાય એક્સી increase થાય angular frequency એટલે પેલું w જ ને. હા, એંગ્યુલર Omega. ફ્રીક્વન્સી ડબલ્યુ ઓમેગા. યસ, હા તો xc તો increase થાય ને સર inversely proportional. હા, એક્સી ની ફોર્મ્યુલા ખ્યાલ છે ને તમને? એક્સી ઇઝ ઇક્વલ્સ ટુ 1 અપોન ઓમેગા સી અને એક્સએલ ની જે ફોર્મ્યુલા છે ધેટ વુડ બી ઓમેગા એલ. હવે ઓમેગા જે ટર્મ છે એ ઇન્ક્રીઝ થાય, બરોબર, આની અંદર સોરી આમાં ડિક્રીઝ કીધેલું છે એટલે એના ઓર્ડરમાં છે ડિક્રીઝ, તો બટ ઓબ્વિયસ છે કે એક્સેલ અહીંયા શું થશે? ધેટ વુડ બી ડિક્રીઝ. આ કેસીસની અંદર ઓમેગા ડિક્રીઝ થાય તો એક્સી ની જે વેલ્યુ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. સો ઇન ધીસ કેસ ઇટ ઇઝ ઇન્ક્રીઝિસ and this would be decreases. ઓકે, આવા ટાઈપના તમને એમસીક્યુ ના જે ક્વેશ્ચન્સ છે એ આની અંદર પૂછશે. ઓકે, સો ધીસ ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ એટલે આ તમને બોર્ડની એક્ઝામમાં ઓલરેડી આવેલો છે, એ જોઈ લેજો તમે એ વખતે. વિશ્રુતને અત્યારે ખબર પડે છે લેક્ચરની. વાહ. ઓકે, નાઉ વી વિલ ફાઇન્ડ અબાઉટ એવરેજ પાવર. સેમ એવરેજ પાવર. નથી, ચલો. એવરેજ પાવરની અંદર આપણે કઈ ફોર્મ્યુલા યુટિલાઇઝ કરાય? સેમ ફોર્મ્યુલા અબાઉટ ઇન્ડક્ટર I into V. I stands for Im sin omega t plus pi by 2. And what about V? V means Vm sin omega into t. So Im sin omega t plus pi by 2 એ વેલ્યુ શું છે તમારી પાસે? That would be cos omega t into sin omega t. Now multiply and divided by 2. So average power is equals to Im and Vm આવશે અહીંયા. Vm 2 થી એને ડિવાઈડ કરીએ છીએ and 2 sin omega t into cos omega t. સેમ ઇન્ડક્ટર જેવું જ છે આની અંદર. ઇન્ડક્ટરમાં ખાલી અહીંયા નેગેટિવ સાઇન હતી. So average power is equals to Im Vm divided by 2. 2 sin omega t into cos omega t means it would represent sin 2 omega t. But average value of the function over one time interval is 0 થાય. કાલે ઓલરેડી આ ડિસ્કસ કરેલું છે, હું ફરીથી ડિસ્કસ કરું છું. અહીંયાથી વેલ્યુ વોલ્ટેજની સ્ટાર્ટ થાય, હાફ સાયકલ કમ્પ્લીટ કર્યું, ફરીથી 0, પછી બીજા સાયકલમાં ફરીથી 0. એટલે આવા તો બહુ બધા તમારી પાસે વેવ્સ આવે. તો આ ઈચ એન્ડ એવરી જે વેવ્સ હોય તમારી પાસે એના માટે જો તમે ફાઇન્ડ આઉટ કરો તો બધાની જે એવરેજ હોય, એવરેજ વેલ્યુ ઓફ ધ ફંક્શન એ 0 આવે. સો મીન્સ ધ એવરેજ વેલ્યુ of the function over one complete cycle is equals to 0. એ 0 થશે.
So now ft is equals to 1 upon t 0 to t sin 2 omega t into dt is equals to 0. તો આ ટર્મ એ આખી 0 થશે. સો યોર એવરેજ પાવર વુડ બી 0. સેમ તમારી પાસે જે ઇન્ડક્ટર હતું એનું સેમ ડેરિવેશન અહીંયા છે. ઓકે, એટલે એવરેજ પાવરમાં તમે એક જો તમે થિયરી તૈયાર કરશો તો તમને બીજી ઓટોમેટિકલી આવડી જશે આની અંદર. ખાલી ઇન્ડક્ટરમાં ફરક એટલો છે કે અહીંયા નેગેટિવ સાઇન હતી, અહીંયા કેપેસિટરની અંદર તમારી પાસે પોઝિટિવ સાઇન આવશે. ઓકે, સો ધીસ ઇઝ અબાઉટ કેપેસિટર. અને જોઈ લો, કોઈ પણ કઈ ડાઉટ હોય, કોઈ સ્ટેપમાં તમને ખ્યાલ ના આવે તો મને તરત જ પૂછજો. આ મેથડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે બોર્ડની એક્ઝામની અંદર ઘણી વખત પૂછાયેલી છે. એનાલિટિકલ મેથડ. ઓકે, એનાલિટિકલ મેથડ જોઈએ આપણે. એકચ્યુઅલી થિયરી હોવી જોઈએ 5 માર્કરમાં, પણ તમને 4 માર્કરમાં આપેલી છે જનરલી. તમે થોડીક પ્રેક્ટિસ કરશો તો વાંધો નહીં આવે, પણ વચ્ચે સ્ટેપ્સ ક્યાંથી ક્યાં જવું ને એ થોડુંક તમારે આની અંદર વિચારવું પડે. આમાં આપણે ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ ચાર્જ લાસ્ટ ટાઈમ મેન્શન કર્યું હતું. ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ ચાર્જ. સો ફોર એસી સર્કિટ હોય એના માટે એલસીઆર નું જે ડિફરન્શિયલ ઇક્વેશન છે વોલ્ટેજ માટેનું. સો ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ ચાર્જ એ આપણે ડિરાઈવ કરેલું છે જનરલી. એલ પછી ડીઆઈ બાય ડીટી આ ઇક્વેશન થી પ્લસ આઈ ઇન્ટુ આર પ્લસ ક્યુ બાય સી ઇઝ ઇક્વલ્સ ટુ વી. અને વી ની જગ્યાએ આપણે વીએમ સાઇન ઓમેગા ટી પુટ કરીએ. સો એલ ડીઆઈ બાય ડીટી પ્લસ આઈ ઇન્ટુ આર પ્લસ ક્યુ બાય સી ઇઝ ઇક્વલ્સ ટુ વીએમ સાઇન ઓમેગા ટી. ઓકે, આઈ ની જગ્યાએ આપણને ખબર છે એ શું થાય, ધેટ ઇઝ dq by dt and di by dt is equals to d square q upon dt square થાય. So this equation would be L d square q upon dt square plus I ની જગ્યાએ વેલ્યુઝ પુટ કરો, that is dq by dt into r plus q by c is equals to vm sin omega into t. ઓકે, હવે L થી એને જનરલી ડિવાઈડ કરીએ, ડિવાઇડેડ બાય L. સો ધીસ ઇક્વેશન વુડ બી, હું અહીંયા લખું છું બીકોઝ આપણે બહુ બધી વેલ્યુઝ આની અંદર પુટ કરવાની આવશે. ડી સ્ક્વેર ક્યુ અપોન ડીટી સ્ક્વેર. આપણે એને L થી ડિવાઈડ કરી દઈએ છીએ ઇક્વેશનને. સે L થી ડિવાઈડ કરીએ, L L and here L. ઓકે, તો અહીંયાથી તો L કટ થઈ જશે. સો ધીસ ઇક્વેશન પ્લસ dq dq divided by dt and here r divided by L plus q divided by LC, यहाँ पर L આવશે, is equals to Vm sin omega t divided by L. Actually આ ઇક્વેશન મેં ફર્સ્ટ ટાઈમ જ્યારે થિયરી ચલાવી હતી ત્યારે એની અંદર આપણે એની અંદર આખું પ્રૂવ કરેલું છે. પણ જ્યારે એનાલિટિકલ મેથડ તમને પૂછે ને તો તમારે ખાલી ડાયરેક્ટલી અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે અને આ ઇક્વેશન ત્યાં પ્રેઝન્ટ કરવાનું છે. ઇટ ઇઝ નેસેસરી. જો તમે આ ઇક્વેશન ત્યાં ડિરેક્ટલી પ્રેઝન્ટ કરશો ને તો તમારા 0.5 માર્ક્સ કટ થશે. આ અહીંયા સુધીના 0.5 માર્ક્સ છે, આ તમારે ત્યાં પ્રેઝન્ટ કરવું પડશે. તમે આ ડિરેક્ટલી આ ત્યાં શો કરશો તો 0.5 માર્ક્સ, આખી 4 માર્ક થિયરીમાં તમને ખાલી 3.5 માર્ક્સ જ આવશે. ડિરેક્ટ ઇક્વેશન કોઈ ના લખતા પ્લીઝ, બરોબર. આ જે ઇક્વેશન છે એ જનરલી આપણે ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ ચાર્જ છે. ધીસ ઇઝ ધ સેકન્ડ ઓર્ડર બીકોઝ અહીંયા 2 ટાઈમ ડિફરન્શિયલ થાય છે, એટલે ધીસ ઇઝ સેકન્ડ ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશન ઓફ ચાર્જ. ચાર્જનું સેકન્ડ ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશન છે. હવે આ જે મારી પાસે ઇક્વેશન છે એનું સોલ્યુશન જોઈએ આપણે. સોલ્યુશન ઓફ એનાલિટિકલ મેથડ, એનું સોલ્યુશન કઈ રીતના આવે. અઝ્યુમ ધેટ કે ચાર્જ જે છે એની વેલ્યુ આ રીતે વેરી થાય છે, લાઈક ધીસ. આ ઇક્વેશન સીધા એક્સેપ્ટ કરવાના છે. ક્યુ એમ સાઇન ઓમેગા ટી પ્લસ
થીટા આ ઓર્ડરની અંદર એ જનરલી ચેન્જ થાય છે. આને હું ઇક્વેશન નંબર જનરલી 1 આપી દઉં છું. ધીસ ઇઝ ઇક્વેશન નંબર 2. હવે આનું આપણે ડિફરન્શિએશન કરીએ. ડિફરન્શિએટ equation 2. So it would be dq divided by dt is equals to sin નું ડિફરન્શિએશન cos થાય અને આ ઓમેગા છે એ સીધું અહીંયા બહાર આવે, થીટાને ઇફેક્ટ ના કરે. સો ઇટ કમ્સ qm ઓમેગા સાઇન નું ડિફરન્શિએશન થશે મારી પાસે cos અને આ ટર્મ એઝ ઇટ ઇઝ રહે ઓમેગા t પ્લસ થીટા. ઓકે, ઇક્વેશન 2 નું ડિફરન્શિએશનમાં આપણે વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ ડિફરન્શિએશન કરીએ છીએ. તો ઓમેગા જે ફિઝિકલ ક્વોન્ટિટી છે ઇટ વુડ બી વેરી, એ ચેન્જ થાય એટલે એ ફિઝિકલ ક્વોન્ટિટી બહાર આવે અને સાઇનનું કોસ અને આ જે ટર્મ છે એ એઝ ઇટ ઇઝ રહે. આ રીતે ડિફરન્શિએશનનો જનરલી રૂલ્સ છે, બરોબર? એ આપણે એપ્લાય કરીશું આની અંદર. ઓકે, હવે આનું સેકન્ડ ટાઈમ હું ડિફરન્શિએશન કરું છું. આને આપણે ઇક્વેશન 3 આપીએ. નાઉ ડિફરન્શિએટ ઇક્વેશન નંબર 3. હું કેમ સેકન્ડ ટાઈમ ડિફરન્શિએશન કરું? બીકોઝ ઇક્વેશન 1 ને જુઓ, એમાં ડી સ્ક્વેર ક્યુ અપોન ડીટી સ્ક્વેર છે એટલે આનું ફરી વખત ડિફરન્શિએશન કરીએ છીએ. ડી સ્ક્વેર ક્યુ બાય ડીટી સ્ક્વેર. ઓકે, તો જો અહીંયા ક્યુ એમ એઝ ઇટ ઇઝ, ઓમેગાને એઝ ઇટ ઇઝ રહીએ, ફરીથી એક ઓમેગા અહીંયા બહાર આવી જશે એટલે અહીંયા થાય મારી પાસે ઓમેગા સ્ક્વેર. કોસ જે આપેલું છે એનું ડિફરન્શિએશન શું થાય? માઇનસ સાઇન. સો માઇનસ સાઇન omega t plus theta. So d square q upon dt square is equals to minus q m omega square sin omega t plus theta. Okay, this is the equation. હવે મારી પાસે આ જે ઇક્વેશન રિપ્રેઝન્ટ કરેલું છે એ આપણે જનરલી વેલ્યુઝમાં પુટ કરીએ. ઓકે, સો આપણી પાસે અલગ અલગ વેલ્યુઝ છે 2, 3 and 4. સી ક્યુની વેલ્યુ જે છે એ આપણે અહીંયા પ્લેસ કરીશું. પછી dq બાય dt ની જે વેલ્યુઝ આપેલી છે એ આપણે અહીંયા પ્લેસ કરીએ અને d સ્ક્વેર q અપોન dt સ્ક્વેર એની વેલ્યુઝ આપણે અહીંયા ફર્સ્ટ જે છે એ ટર્મની અંદર પ્લેસ કરીએ. સી ધ્યાન આપજો બધા, બીકોઝ હવેથી બધા ઇમ્પોર્ટન્ટ સ્ટેપ સ્ટાર્ટ થશે. પુટિંગ value of means putting values of equation this 2, 3 and 4 in equation number 1. Okay, so first value શું છે મારી પાસે? minus qm omega square sin omega t plus theta plus dq by dt. dq by dt નું ઇક્વેશન શું થાય? that would be qm omega cos omega t plus theta અને અહીંયા મારી પાસે r divided by l એ તો જનરલી અહીંયા રિપ્રેઝન્ટ કરેલું જ છે આની અંદર. ઓકે, તો એ r divided by l જે છે એને જનરલી આપણે હાઇલાઇટ કરીએ આની અંદર. ઓકે, સો ધીસ વુડ બી r divided by L. Now is equals to plus Q divided by L C. આપણે થોડુંક એક સ્ટેપ છે ને થોડુંક ઈઝી બનાવી દઈએ આની અંદર, બીકોઝ તમારે ફરીથી આને L થી મલ્ટીપ્લાય કરવાનું આવશે તો એ વખતે એ સ્ટેપની અંદર જનરલી પ્રોબ્લેમ થશે તમને. ઓકે, તો એક સ્ટેપ હું થોડુંક ઈઝી બનાવું છું. જસ્ટ વેઇટ. આપણે આ વેલ્યુઝ એક બીજા ઇક્વેશનમાં પ્લેસ કરીએ કે એ તમને થોડીક ઈઝી રહે. સી ધીસ આ ઇક્વેશન, બીકોઝ એલ થી પછી તમારે એક સ્ટેપ આખું ઓછું થઈ જાય આની અંદર. આને એ આપી દઈએ છીએ, કેપિટલ એ. તો કેપિટલ એ ની અંદર આપણે આ વેલ્યુઝ જે છે એ પુટ કરીએ. પુટિંગ ઇન કેપિટલ એ, અને કેપિટલ એ નું જે ઇક્વેશન છે અહીંયા લખી દઉં છું. ધેટ ઇઝ એલ di divided by dt plus I into r plus q by c is equals to vm sin omega into t. ઓકે, આ રીતે તમારે જનરલી એને ફાઇન્ડ આઉટ કરવાનું છે. ઓકે, જસ્ટ વેઇટ. સી ડી બાય ડીટી મીન્સ એલ. ડી બાય ડીટી ની વેલ્યુઝ શું છે તમારી પાસે એ પ્લેસ કરીએ. એક જ મિનિટ, એક મિસ્ટેક થશે ફરી.
dt square plus dq by dt into r plus q by c vm sin omega t. Okay, this is our final equation. આની અંદર આપણે બધી વેલ્યુઝ પ્લેસ કરીએ છીએ. Okay, now L d square q upon dt square means qm. Now omega square અને માઇનસ છે એટલે અહીંયા માઇનસ પ્લેસ કરું છું sin omega t plus theta. જો L ની ટર્મ એઝ યુઝ્યુઅલ ડી સ્ક્વેર ક્યુ અપોન ડીટી સ્ક્વેરની જગ્યાએ આપણે જે ઇક્વેશન 4 ની જે વેલ્યુ છે ને આખી પ્લેસ કરેલી છે મેં. જો QM પછી ઓમેગા સ્ક્વેર sin ઓમેગા t પ્લસ થીટા અને આ માઇનસ જે હતો એ આપણે બહાર લીધો અહીંયા. નાવ પ્લસ dq by dt. dq by dt ની ઇક્વેશન આ રહી, ઇક્વેશન 3 ફોકસ કરો એની અંદર. તો એ શું આવશે મારી પાસે ટર્મ? ધેટ ઇઝ QM into omega cos omega t plus theta into r, like this. Okay, now what about q? Q ની ટર્મ પણ given છે, ઇક્વેશન 2 ફોકસ કરો, plus qm sin omega t plus theta અને અહીંયા ડિવાઇડેડ બાય આપણે c થી એને જનરલી રિપ્રેઝન્ટ કરીએ છીએ. ઓકે, સો this is vm sin omega into t. vm sin omega t. આ ટર્મ્સ તમારી પાસે આની અંદર હાઇલાઇટ થાય. ઓકે, અહીંયા સુધી જોઈ લો પરફેક્ટલી, પછી આપણે આગળ ઇક્વેશન જોઈએ છે આની અંદર. અહીંયા કંઈ ડાઉટ હોય તો મને પૂછો. ઓકે, હવે આ જે ઇક્વેશન છે એમાંથી કયા જે ઇક્વેશન છે એને જનરલી તમે કોમન લઈ શકો છો એ આપણે જનરલી જોઈએ આમાં. તો જો આમાં QM અને આમાંથી એક ઓમેગા, પછી અહીંયાથી QM ઓમેગા અને અહીંયા QM. હવે એકચ્યુઅલી આ જે ટર્મ છે એની અંદર ઓમેગા નથી, તો આપણે શું કરીએ છીએ, આ જે ટર્મ ગિવન છે એમાં ઓમેગાથી મલ્ટીપ્લાયને ડિવાઈડ કરી દઈએ છીએ. તો એ જે ઇક્વેશન છે ઉપરનું એ હું ફરીથી લખું છું, સી L માઇનસ L QM omega square sin omega t plus theta plus QM into omega cos omega t plus theta into r plus QM multiply and divided by this. આ term extra છે આની અંદર. Okay, this term omega sin omega t plus theta is equals to vm sin omega t. ઓકે, તો આ જે ટર્મ છે એમાં હું અહીંયા મેન્શન કરું છું મલ્ટીપ્લાય એન્ડ ડિવાઇડેડ બાય ઓમેગા. વાય? બીકોઝ આપણે ઓમેગા કોમન કાઢીશું તો આની પાસે ઓમેગા નથી એટલે ઓમેગાથી મલ્ટીપ્લાયને ડિવાઈડ કરવા પડે. હવે આ જે ટર્મ મારી પાસે ગિવન છે એમાંથી આપણે ઓમેગા ઇન્ટુ QM કોમન લઈએ છીએ. સી QM into omega, that would be common. QM into omega common. A first term ને ફોકસ કરજો, this one. તો અહીંયા બ્રેકેટની અંદર શું આવશે? માઇનસ L કાં તો પછી ઓર્ડરમાં લખી દઈએ આપણે ઓમેગા ઇન્ટુ L. જો આમાંથી L રહેશે, આમાંથી Q બાર આવી જશે અને આમાંથી એક ઓમેગા બાર એટલે ખાલી ઓમેગા જ રહે, એટલે અંદર શું આવે? માઇનસ ઓમેગા L sin omega t plus theta. બરાબર ફોકસ કરો આ ટર્મને. પછી જે સેકન્ડ ટર્મ છે એમાંથી તો આ સીધું જ બહાર આવી જાય છે આમાં, તો એ સીધું જ લખાય, ધેટ ઇઝ r cos omega t plus theta. ઓકે, અને આ ટર્મમાંથી આપણે બહાર લઈએ તો શું આવે? પ્લસ 1 upon omega c sin omega t plus theta. Okay, is equals to vm sin omega into t. આ ટર્મ થશે. બરાબર ફોકસ કરો. કોઈને આ ટર્મની અંદર કઈ ડાઉટ હોય તો પૂછો. હું એને ઓર્ડરમાં લખું છું, QM into omega. R વાળી જે ટર્મ છે એનું પહેલા લઈ લઉં છું, એ પ્લસ છે એટલે, સો r cos omega t plus theta. Then here it comes plus r 1 upon omega c sin
omega t plus theta, then minus omega l sin omega t plus theta. ઓર્ડર થોડોક મેં ચેન્જ કરેલો છે આની અંદર. પ્લસ વાળા જે ટર્મ હતા એને થોડાક મેં આગળ લઈ લીધા છે આની અંદર. ઓકે, હવે આ જે ટર્મ મારી પાસે ગિવન છે એમાં ફોકસ કરો. ધીસ ટર્મ, આ બંને ટર્મ જે ગિવન છે ધીસ, આ ટર્મની વાત કરું છું. એમાં આ જે પોર્શન છે મારી પાસે ધીસ વન 1 ઓમેગા સી એટલે એક્સી કહેવાય, અને ઓમેગા એલ એટલે શું કહેવાય? એક્સએલ કહેવાય. સો ધીસ ઇક્વેશન વુડ બી QM into omega r cos omega t plus theta plus it comes xc now sin omega t plus theta minus it comes xl and sin omega t plus theta is equals to bm sin omega t. See, હવે આમાંથી તમે આ કોમન લઈ શકો છો. See this equation, sin omega t plus theta, sin omega t plus theta would be common. So qm into omega bracket r cos omega t plus theta plus sin omega t plus theta બ્રેકેટમાં શું આવશે? xc minus xl. Okay, and is equals to vm sin omega into t. અહીંયા સુધી જોઈ લો પરફેક્ટલી. કોઈ ડાઉટ હોય તો કહું. આની અંદર હું અહીંયા મેન્શન કરી દઉં છું. That is 1 upon omega c is equals to xc and omega l is equals to xl. Okay, now multiply and divided by z. Z એ ઇમ્પિડન્સ છે, એનાથી આપણે એને મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરીએ છીએ. સી લાઈક ધીસ QM into omega અને Z ટર્મ અહીંયા મલ્ટિપ્લિકેશનમાં છે. સો ધીસ વુડ બી Z bracket and here R divided by Z. Z થી આપણે એને ડિવાઈડ પણ કરવાનું છે. cos omega t plus theta, then again here plus sin omega t plus theta and here xc minus xl divided by z. બધા ટર્મને હું અલગ અલગ રીતે ડિવાઈડ કરું છું. is equals to again vm sin omega t plus theta divided by z. બંને સાઈડ z થી આપણે મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરેલું છે આ ઇક્વેશન ને. એટલે જો આમાંથી આ z ટર્મ્સ છે એ અહીંયા બહાર રહી જાય તો અહીંયાથી બંને બાજુથી એ જનરલી પોસિબલી એ રિમૂવ થઈ જશે અહીંયા. ઓકે, સો અહીંયા પણ એક z આવશે ને, અહીંયા પણ એક z આવશે તમારી પાસે આ સાઈડ પણ. આ જોઈ લો ટર્મ. અહીંયા કોઈને પણ વચ્ચે ક્યાંય પણ ડાઉટ લાગે ને તો મને તરત જ કહેજો, એવું ટર્મ તમને સમજાવીશ. બીકોઝ ઈચ એન્ડ એવરી ટર્મ તમારે સમજવી જરૂરી છે. તો આ ડેરિવેશનમાં પછી આગળનામાં ખ્યાલ નહીં આવે તમને.
ઓકે, હવે જો સમજાવો કયું ઇક્વેશન લાસ્ટ આ નામ મળતું. ઝેડ વાળું ઝેડ હા ઝેડ થી મલ્ટીપ્લાય ને ડિવાઈડ કરેલા છે. જો આ ઇક્વેશન ને તું ઝેડ થી મલ્ટીપ્લાય કર અને હું અહીંયા ઝેડ એપ્લાય કરું અને આ ઝેડ અહીંયા એપ્લાય કરું અને આ જે ઝેડ છે ને એ મેં ક્યાં કરેલા છે, આ બ્રેકેટની અંદર લઈ લીધા છે. તો આ બ્રેકેટની અંદર હું લઉં તો એ ઈચ એન્ડ એવરી ટર્મમાં ત્યાં ડિવિઝનમાં આવી જાય ને મારી પાસે. એ આના ડિનોમિનેટરમાં પણ આવે ઝેડ અને અહીંયા પણ આવશે ને ઝેડ. ખ્યાલ આવ્યો દીપાંશુ? હા સર. દીપાંશુ તે જ પૂછ્યું હતું ને મને? હા હા ઓકે, આ ખબર પડી ને, ઝેડ આની સાથે જાય એટલે એ બંને ટર્મમાં ડિવિઝનમાં જશે આની અંદર. ઓકે આ સમજી ગયો. હવે જુઓ આ વેલ્યુને આપણે આર કન્સિડર કરીએ છીએ, આર રેઝિસ્ટન્સ માટે. અહીંયા મારી પાસે વેલ્યુ છે ધેટ વુડ બી 5. ઓકે, આ ટર્મની અંદર. તો અને આ જે વેલ્યુ છે ત્યાં મને ઇમ્પિડન્સની વેલ્યુ મળે ઝેડ. આ વેલ્યુ મને ઇમ્પિડન્સની જે છે એ વેલ્યુ મને જનરલી રિપ્રેઝન્ટ કરે આવા કેસીસની અંદર. ઓકે, હવે આ જે વેલ્યુ છે ધીસ વેલ્યુ, આ જે ગિવન વેલ્યુ છે એ જનરલી આપણે કેપેસિટર અને ઇન્ડક્ટરના ટર્મ્સમાં આપણે ડિનોટ કરી શકીએ. એ હું ડિસ્કસ કરું છું કઈ રીતે આવે જનરલી. હવે જો આ જે વેલ્યુ ગિવન છે એમાંથી મારા cos phi ની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી હોય તો એ કેટલી આવે? વોટ ઇઝ ધ વેલ્યુ ઓફ ધીસ cos phi? R by Z. R by Z. ઓકે, cos phi is equals to શું થશે? R by Z થાય મારી પાસે. તો અહીંયા તમારી પાસે જે ઇક્વેશન ગિવન છે, મેં કેમ આ વેલ્યુ ડિસ્કસ કરી? બીકોઝ તમારી પાસે અહીંયા છે R ડિવાઇડેડ બાય Z. જ્યારે પણ તમે ઇન્ડક્ટર, કેપેસિટર અને રેઝિસ્ટરના ટર્મ્સ જ્યારે પણ યુટિલાઇઝ કરો તો જુઓ તમારી પાસે જે પણ આપણે કેપેસિટરનો ડાયાગ્રામ ડ્રો કરેલો છે એની અંદર π/2 જે ફેઝ ડિફરન્સ છે પ્લસમાં છે. ઇન્ડક્ટરની અંદર π/2 જે ફેઝ ડિફરન્સ આવે છે નેગેટિવમાં છે જનરલી. પણ જ્યારે પણ તમે એની વેલ્યુઝ ડિફાઇન કરો બેઝિકલી તો એ ડિફરન્સ આ ટર્મ્સમાં તમને મળે. સી આર જે હોય ને એ જનરલી આ ઓર્ડરમાં આવે હિયર આર. ઇન્ડક્ટરના જે પણ તમે વેલ્યુઝ લો એ તમારે વોલ્ટેજના રિગાર્ડિંગ અપર સાઈડ અને કેપેસિટરના તમે જે પણ વેલ્યુ લો એ તમારે અહીંયા લોઅર સાઈડમાં મેન્શન કરવા પડે આની અંદર. ઓકે, આના રિલેટેડ હું થોડું ડિસ્કસ કરીશ. અત્યારે આ વસ્તુ ખાલી તમે થોડીક યાદ રાખજો. જે પણ આપણે ડિસ્કશન કરીએ એની અંદર ઇન્ડક્ટરના વોલ્ટેજ જે પોટેન્શિયલ ડિફરન્સ આવે ધેટ વુડ બી અપર સાઈડ અને કેપેસિટરના જે પણ પોટેન્શિયલ ડિફરન્સ આવે ધેટ વુડ બી લોઅર સાઈડ. એટલે ઇન્ડક્ટરની જે સાઈડ છે એને જનરલી આપણે આ ડાયાગ્રામથી રિપ્રેઝન્ટ કરીએ છીએ અને કેપેસિટરની જે ટર્મ હોય એને આપણે આ ડાયાગ્રામથી રિપ્રેઝન્ટ કરીએ છીએ લાઈક ધીસ. ધીસ ઇઝ ફોર VL, ધીસ ઇઝ ફોર VC. અને રેઝિસ્ટર હોય તો એના માટે સિમ્પલી આપણે VR એટલે એકદમ સ્ટ્રેટ લાઈન આવશે એ ટર્મ્સમાં. એટલે રેઝિસ્ટર મેં અહીંયા આ રીતે મેન્શન કરેલું છે. હવે જો તમારી પાસે અહીંયા XC માઇનસ XL નો ડિફરન્સ છે. XC માઇનસ XL નો ડિફરન્સ મીન્સ XC વિચ ઇઝ ગ્રેટર ધેન XL આ વેલ્યુ થાય. હવે એ રિલેશન છે એ આપણે ફરી સમજીએ અહીંયા. સી ધીસ, ધીસ ઇઝ 5. આ વેલ્યુ મારી પાસે ગિવન છે XC minus XL. This is R and this is Z. What is the value of sin phi? Sin phi means XC minus XL divided by શું થશે? Z થાય. અને cos phi માં R divided by Z. આ વેલ્યુ મેં કેમ ડિસ્કસ કરી? બીકોઝ તમારી પાસે અહીંયા વેલ્યુ ગિવન છે XC minus XL upon Z. તો એની જગ્યાએ આ બંને વેલ્યુઝ જે છે એ તમારે પુટ કરવાની છે. ઓકે, સો ધીસ ઇઝ ઇક્વેશન નંબર, આ કયા નંબરનું ઇક્વેશન આવે છે તમારી પાસે? ધીસ ઇઝ ઇક્વેશન નંબર 5. ઓકે, ધીસ ઇઝ 5. સો ઇક્વેશન 5 વુડ બી QM omega Z bracket complete then cos phi R upon Z ની જગ્યાએ cos phi cos omega t plus theta plus sin omega t plus theta
And what about xc minus xl upon z? It comes sine phi. Sine phi is equals to Vm sine omega t plus theta. Z ને હું અહીંયા લઈ લઉં છું આગળ and divided by z. Okay, આ equation મારી પાસે આની અંદર આવે. This is the equation. આ equation આ રીતે generally form થાય આમાં. Okay, હવે આ જે મારી પાસે equation given છે cos phi cos omega t, તો એને તમારે જનરલી ફાઇન્ડ આઉટ કરવું હોય તો તમે કઈ રીતે ફાઇન્ડ આઉટ કરી શકો એને? એની તમને કોઈ આઈડિયા એનો મેથ્સના રૂલ્સ ને રેગ્યુલેશનના ટાઈપ? cos omega t cos phi and sin omega t sin phi. તમારે મેથ્સમાં કદાચ આ રૂલ્સ હશે ને? cos alpha cos beta is equals to, sorry, cos Cos alpha, alpha plus cos beta. sin alpha and sin Beta. beta is equals to cos alpha plus beta. આવી રીતે કઈ રૂલ્સ આવે છે ને તમારે આની અંદર? હા. છે ને આવો રૂલ્સ હશે તમારી પાસે આની અંદર કે માઇનસ આવે છે? 11 માં હતું માઇનસ cos Minus alpha આવે ને? minus beta. માઇનસ આવે છે કે પ્લસ આવે છે? Minus. માઇનસ આવે છે. હા. માઇનસ આવશે. cos alpha minus beta is equals to cos alpha cos beta sin alpha sin beta. તો આ જો આ ઇક્વેશન જે given છે એ પરફેક્ટલી એને મેચ થાય છે. તો તમારે ડાયરેક્ટલી એને લખવું હોય તો તમે લખી શકો સી qm omega z. હું ડિરેક્ટ આ ઇક્વેશન ને સીધું એ ટર્મમાં લખી દઉં છું આની અંદર. ઓકે, તમારે ડાયરેક્ટલી યાદ રાખવું હોય તો તમે યાદ રાખી શકો છો આ આખું ઇક્વેશન. ધેટ ઇઝ ઓમેગા ટી પ્લસ થીટા માઇનસ ફાઈ ઇઝ ઇક્વલ્સ ટુ, હવે આ ઝેડ ની મારે જરૂર નથી, અહીંયાથી હું એને કટ કરી દઉં છું. Vm sin omega t plus theta. આનું તમારે કોઈ સ્પેસિફિકેશન આપવાનું જરૂર નથી. બરોબર, રિમેમ્બર ધીસ. તમને જે નોટ્સ મળશે ને એની અંદર આનું આખું ડેરિવેશન કઈ રીતના આવે છે એ સમજાયેલું હશે. એટલે એ અત્યારે હું ડિસ્કસ નથી કરતો બીકોઝ એ એક્ઝામમાં પણ તમે ડિરેક્ટલી પ્રેઝન્ટ નહીં કરો ને તો ચાલશે, એ રિક્વાયરમેન્ટ નથી. ઓકે, નાઉ કેટલા માર્કમાં આવે? આ 4 માર્કર થિયરી છે જનરલી. આમ હોવી જોઈએ 5 માર્કમાં, પણ બહુ જ લોંગ છે, બહુ જ લોંગ છે, બહુ જ લોંગ થિયરી છે. એટલે તમારે તમે જ વિચારો કે તૈયાર કરતી વખતે તમારે બહુ સ્પીડ રાખવી પડશે. પણ સ્પીડ આવી જશે પછી વાંધો નહીં આવે. પછી તો તમારે જનરલી 10 મિનિટ્સની અંદર એનાથી વધારે નહીં થાય, ફટાફટ લખાઈ જશે થિયરી એમ. કારણ કે મેક્સિમમ મેથેમેટિકલ સ્ટેપ છે એટલે બહુ જ પ્રેક્ટિસ કરશો એટલે વાંધો નહીં આવે. અમુક સ્ટેપ તમે ડિરેક્ટ કરશો ને તો પછી કોઈ પ્રોબ્લેમ નથી એની અંદર. ઓકે, નાઉ ટેક theta minus phi is equals to minus pi by 2. અમુક assumption હશે આની અંદર. So qm omega into z cos omega t, અહીંયા છે મારી પાસે પ્લસ, અને આ થીટા માઇનસ ફાઈ છે એની જગ્યાએ આપણે માઇનસ પાઈ બાય 2 પુટ કરવાના છે. તો અહીંયા આવશે મારી પાસે માઇનસ પાઈ બાય 2 ઇઝ ઇક્વલ્સ ટુ vm sin omega t પ્લસ થીટા. ઓકે, ક્લિયર? sin omega t plus theta એ ટર્મ્સની અંદર. નાવ આ જે ઇક્વેશન મારી પાસે ગિવન છે એને આપણે કઈ રીતે ફોર્મ કરી શકીએ? qm omega into z cos omega t minus pi by 2 થશે. એટલે આ જે ફંક્શન છે આખું ચેન્જ થાય. ઇટ કમ્સ sin omega t. ઓકે, એન્ડ sin omega t plus theta જે ટર્મ મારી પાસે given છે આની અંદર, એમાં જે થીટાની વેલ્યુ છે એ which is very near to 0, તો એને આપણે neglect કરી શકીએ. So we can write sin omega t because theta is very small. Because theta is very small. So in this equation, હવે આ જે ઇક્વેશન મારી પાસે given છે એમાં તમે જુઓ, બરાબર ફોકસ કરજો. મારી પાસે જે વેલ્યુઝ given છે that is qm omega z is equals to vm sin omega t. બંને વેલ્યુઝને આપણે કમ્પેર કરીએ તો અહીંયાથી sin omega t કટ. So qm
ઓમેગા ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ વી ઇન્ટુ એમ. આ મારી પાસે જનરલી ઇક્વેશન આવે આમાં. ઓકે, અને થોડુંક ઓર્ડરમાં લખી દઉં છું. વીએમ ઇઝ ઇક્વલ્સ ટુ હિયર ધીસ QM Z ઇન્ટુ ઓમેગા. મારી પાસે આ વોલ્ટેજની વેલ્યુ આવી. આમાંથી મારે કરંટની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી હોય તો કઈ રીતે પોસિબલ થાય? આઈ વોન્ટ ટુ ફાઇન્ડ કરંટ. કરંટની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી હોય તો કઈ રીતે થાય પોસિબલ? ટેલ મી. થોડુંક વિચારો. Yes, sir. V equals to IR. B ઇઝ ઇક્વલ્સ ટુ IR પછી કેવી રીતે? I ને સબ્જેક્ટ બનાવી દેવાનો અને VM ની વેલ્યુ મૂકવાની. I ને સબ્જેક્ટ બનાવી અને પછી હા, તો મારી પાસે જે IM નું V ની વેલ્યુ હા, તો અહીંયા ઓમેગા અને QM નો જે રિલેશન ગિવન છે, આ જે રિલેશન ઓમેગા અને QM એના રિલેશનની વાત કરું, આ રિલેશનની કોઈ વેલ્યુઝ મારી પાસે મળે જો તો, જે મારા I ના ટર્મ્સમાં કે એના ટર્મ્સમાં લાવી હોય તો. થોડુંક વિચારી મને આન્સર આપો. તમે બધા વિચારો તો તમને ખ્યાલ આવશે. બધા થોડુંક વિચારો. QM ઇન્ટુ ઓમેગાનો જે રિલેશન જે છે એ મારા I ના ટર્મ્સમાં ફાઇન્ડ આઉટ કરવું હોય તો કઈ રીતના થાય? બોલો કોશ, કઈ રીતના આવશે? સ્મિત. જો હવે આનો જે રિલેશન છે કઈ રીતના આવે છે જોજો બરાબર. થોડુંક મારી પાસે અહીંયા જે રિલેશનશિપ છે VM છે. બીજી આની પાસે વેલ્યુ શું થાય? VM ઇઝ ઇક્વલ્સ ટુ I ઇન્ટુ R થાય. R જનરલી, પરંતુ આ જે R મારી પાસે ટર્મ છે એની જગ્યાએ આપણે જનરલી ઇમ્પિડન્સની ટર્મ લેવાની છે, ધેટ ઇઝ Z. Z પણ વન કાઇન્ડ ઓફ રેઝિસ્ટન્સનો જ પાર્ટ છે, એનો યુનિટ પણ ઓમ જ થાય છે. Okay, now comparing these two equation means QM Z into omega is equals to I into Z. અહીંયા આપણે IM put કરી દઈએ છીએ because voltage maximum છે તમારી પાસે. So this Z and Z cancel out. So IM is equals to QM into omega. આ ટર્મ્સ આવ્યું. એટલે કરંટ અને Q નો મારી પાસે આ રિલેશન થયું. તો તમારી પાસે આ જે ઇક્વેશન ગિવન છે આ ઇક્વેશનને આપણે 6 નંબર આપી દઈએ. That is from equation 6 from equation 6 this QM into omega એ શું છે? I છે. So IM into Z is equals to VM. સિમ્પલ તમે આ રીતે પણ એને ડિનોટ કરી શકો છો આની અંદર. So VM is equals to તમારી પાસે I into R. બરોબર, ડિરેક્ટ લખવું હોય તો ડિરેક્ટ પણ લખાય તમારે Z ના ટર્મ્સની અંદર. હવે તમારી પાસે જે ઇક્વેશન છે that is I is equals to dq divided by dt, capital I લખો, small I લખો, doesn't matter, is equals to
તમે ઇક્વેશન આખું ડિરાઈવ કરેલું છે ધેટ ઇઝ qm sin omega t આ છે q ઇઝ ઇક્વલ્સ ટુ qm sin omega t પ્લસ થીટા તો dq બાય dt ની જે વેલ્યુઝ છે એ શું આવે ધેટ ઇઝ qm ઇન્ટુ ઓમેગા એન્ડ cos omega t પ્લસ થીટા આ ઇક્વેશન આપણે ઓલરેડી જોયું આની અંદર હવે qm ઇન્ટુ ઓમેગા એની જે વેલ્યુઝ હોય એ તમને શું મળે છે અહીંયા im so here I is equals to im cos omega t plus theta okay this is the equation આ તમારી પાસે ટર્મ આવે કાં તો તમારા સાઇન ના ફંક્શનાલિટી યુઝ કરીને લેવું હોય તો તમે સાઇન ની ફંક્શનાલિટી પણ જનરલી આની અંદર યુટિલાઇઝ કરી શકો છો આમાં ઓકે સો ધીસ ઇઝ ધ ઇક્વેશન સો I is equals to im is equals to vm divided by z થાય why because vm is equals to im into z so im is equals to vm divided by z what is impedance નો પાર્ટ શું છે તમારી પાસે સી આ જે ફિગર છે એને ફોકસ કરો આની અંદરથી મારે z ફાઇન્ડ કરવો હોય એકોર્ડિંગ ટુ પાયથાગોરસ તો એ ટર્મ શું આવશે ધેટ ઇઝ મોડ્યુલસ ઓફ z ઇઝ ઇક્વલ્સ ટુ અંડર રૂટ ઓફ this square plus this square so r square plus xc minus xl whole square થાય impedance તમે એને simply z થી પણ represent કરી શકો so it comes vm divided by under root of r square plus xc minus xl whole square આ સિચ્યુએશન ક્યાંની છે કે જ્યારે xc greater than xl વેલ્યુ given હોય હવે એની વેલ્યુઝ પુટ કરીએ તો im is equals to vm divided by under root of r square xc ની જગ્યાએ આપણે શું પુટ કરીએ છીએ 1 upon omega c અને xl ની જગ્યાએ omega l whole square તો મારી પાસે આ ઇક્વેશન આવ્યું ઓકે im so this is the maximum current અને આ એકચ્યુઅલી એનાલિટિકલ મેથડ છે એનું જનરલી સોલ્યુશન છે તમારે અહીંયા સુધી આખી થિયરી જે છે એ પરફેક્ટલી પ્રૂવ કરવાની છે આની અંદર એને ટર્મ બાય ટર્મ જોઈ લેજો ફટાફટ હું થોડું સ્પીડમાં સ્ક્રોલ કરીશ અહીંયા આગળનું તો તમને ખ્યાલ આવશે અહીંયાથી જોઈ લો અહીંયાથી થોડુંક ટર્મ મીન્સ